બધા શાકનો સ્વાદ એક તરફ અને એક તરફ છે ઘૂંટાનો સ્વાદ. શિયાળામાં સૌરાષ્ટ્રનો સરતાજ કહેવાતો આ ઘૂંટો છે ને એ 40 થી 42 જાતના શાકનો ઉપયોગથી બનાવવામાં આવે છે. તેલના ઉપયોગ વગર બનતો આ ઘૂંટો એકદમ હેલ્ધી અને ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. પરંતુ અત્યારના સમય પ્રમાણે તેમાં ઘણા અપડેટ વર્ઝન પણ આવ્યા છે. એટલે ક્યારેક તે કુકરમાં બનાવાય છે અથવા તો તેને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં વઘાર પણ નખાય છે. પરંતુ સાચો ઘૂંટાનો સ્વાદ અને ફ્લેવર ત્યારે જ આવે કે તે તેની ઓરિજિનલ રીતથી બનાવવામાં આવે. તો કિચન સિરીઝમાં હું શીતલ અને આજે આપણે તેની ઓરિજિનલ રીત જાળવી અને આ ઘૂંટો બનાવીશું. તેની પાછળનો એક હેતુ એવો પણ છે કે બીજી બધી વસ્તુની જેમ ઘૂંટાની પણ ઓરિજિનલ રેસીપી છે તે વારસાગત જળવાઈ રહે. ઘૂંટો બનાવવો સહેલો લાગે પણ તેની પાછળની પ્રિપેરેશન અને મહેનત છે ને તે ખૂબ જ વધારે હોય છે. તો મારો આજનો આ વિડીયો છે ને તે અંત સુધી જરૂરથી જોજો. અને શિયાળામાં ખૂબ જ મહેનત પડશે પણ એક વખત તો તમારા ફેમિલી માટે પણ આ ઘૂંટો છે ને તે બનાવજો. ખૂબ જ હેલ્ધી અને સ્વાદિષ્ટ ઘૂંટો બનાવવા માટે લગભગ 42 જેટલા શાકભાજીનો ઉપયોગ કરવામાં આવે છે. કારેલા અને ભીંડા સિવાય શિયાળામાં મળતા બધા શાકભાજી આમાં વાપરી શકાય છે. આપણે અહીં 40 જાતના શાકનો ઉપયોગ કર્યો છે. બધા શાકભાજી સાથે 2 દાળ પણ ઉમેરાઈ છે. તો પ્રથમ અડધો કપ ચણાની દાળને 3 થી 4 કલાક પલાળી અને લીધી છે. તેની સાથે મગની ફોતરાવાળી દાળ પણ અડધો કપ પલાળી અને લીધી છે. હવે શાકભાજીમાં પહેલા આપણે બીન્સથી શરૂઆત કરશું. તો અડધો બાઉલ લીલા વટાણા લીધા છે. અડધો બાઉલ લીલી તુવેરના દાણા એટલે કે લીલવા લઈશું. સાથે પાપડી વાલોળના બીજ અડધો બાઉલ લઈશું. હવે શાકભાજીની શરૂઆત આપણે અડધો બાઉલ સમારેલી કોબીજ લઈશું. અડધો બાઉલ સમારેલું ફ્લાવર લઈશું. અડધો બાઉલ સમારેલ બ્રોકોલી પણ લઈશું. સાથે અડધો બાઉલ સમારેલી ખીરા કાકડી લઈશું. હવે અડધો બાઉલ સમારેલી ગુવાર લઈશું. અડધો બાઉલ સમારેલી ચોળી પણ લઈશું. અને સાથે અડધો બાઉલ ટિંડોરા પણ સમારી અને લેવાના છે. અડધો બાઉલ સમારેલી પાપડી વાલોળ લઈશું. અહીં દેશી વાલોર મળે ને તો તે પણ વાપરી શકાય છે. સાથે અડધો બાઉલ સમારેલી ફ્રેન્ચ બીન્સ એટલે કે ફણસી લઈશું. અડધો બાઉલ ફોલેલી સુરતી પાપડી પણ લેવાની છે. અડધો બાઉલ સમારેલા કેપ્સિકમ લઈશું. તેની સાથે અડધો બાઉલ અમેરિકન મકાઈના દાણા લઈશું. 1 બાઉલ સમારેલા લીલા કે પછી ગુલાબી જે રીંગણ મળે ને તે લેવાના છે. સાથે 1 બાઉલ સમારેલા બટેટા લઈશું. તે જ રીતે 1 બાઉલ સમારેલી દૂધી લેવાની છે. અડધો બાઉલ સમારેલા ગાજર લઈશું. અને અડધો બાઉલ સમારેલા લાલ ટમેટા લેવાના છે. તેની સાથે અડધો બાઉલ સમારેલા લીલા ટમેટા પણ લઈશું. હવે કંદમાં અડધો બાઉલ સમારેલું રતાળું લઈશું. તેની સાથે અડધો બાઉલ સમારેલા શક્કરિયા લઈશું. અડધો બાઉલ સમારેલું સૂરણ પણ લેવાનું છે. અને અડધો બાઉલ બીટ પણ સમારી અને લઈશું. હવે લીલી ભાજીઓ લઈએ તો તેના માટે અડધો બાઉલ ફુદીનાના પાન લઈશું. 1 બાઉલ મેથીની ભાજી સમારી અને લઈશું. 1 બાઉલ સમારેલી પાલકની ભાજી લઈશું. તેની સાથે 1 બાઉલ સમારેલી તાંજળિયાની ભાજી પણ લેવાની છે. સુવાની ભાજી છે ને તે ખૂબ જ સ્ટ્રોંગ ફ્લેવર અને સ્વાદવાળી હોય છે, જેથી 1 નાનો બાઉલ જ સમારેલી સુવાની ભાજી લેવાની છે. હવે છેલ્લે 1 મોટો બાઉલ સમારેલી કોથમીર પણ લઈશું. હવે 1 બાઉલ સમારેલી લીલી ડુંગળી લેવાની છે. તેની સાથે 1 બાઉલ સૂકી ડુંગળી લઈશું. અડધો બાઉલ સમારેલું લીલું લસણ લઈશું. હવેની બધી વસ્તુ આપણે નાનો બાઉલ લઈશું, જે અંદાજે 3 ટીસ્પૂન જેટલું માપ થાય છે. માટે અડધો નાનો બાઉલ સમારેલું સૂકું લસણ લઈશું. 1 નાનો બાઉલ ઝીણું સમારેલ આદુના ટુકડા લઈશું. 1 નાનું બાઉલ ઝીણા સમારેલી લીલી હળદર લઈશું. સાથે 1 નાનો બાઉલ ઝીણી સમારેલી સફેદ આંબા હળદર પણ લઈ લેવાની છે. અડધો બાઉલ સમારેલી તીખી મરચી લઈશું, જેને આપણે સુરતી તીખી મરચી પણ કહીએ છીએ, તે લેવાની છે. અડધો નાનો બાઉલ સમારેલા મોળા લીલા મરચાં પણ લઈશું. આ સિવાય મને જે 2 શાક નથી મળ્યા તે છે લીલા ચણા એટલે કે જીંજરા અને લીલા વાલ. જો એ બંને મળે ને તો એ બંને ઉમેરવાના જ. આ માપ પ્રમાણે બધા શાકમાંથી 10 થી 11 વ્યક્તિ જમી શકે ને તેટલો ઘૂંટો બને છે. ઓરિજિનલ રીતથી ઘૂંટો બનાવવા માટે ગેસ ચાલુ કરશું. તેની ફ્લેમ હાઈ રાખી એક મોટું તપેલું ગેસ પર રાખી દેવાનું છે. હવે તપેલામાં 2 લીટર જેટલું પાણી ઉમેરશું. અહીં મારે પાણીનો જગ છે તે 1.5 લીટરનો છે, માટે મેં 1.5 જગ પાણી ઉમેર્યું છે. હવે ગેસની ફ્લેમ હાઈ જ રાખતા પાણીને ગરમ થવા દેવાનું છે. લગભગ 4 થી 5 મિનિટ પછી ગરમ થતા પાણીને હાથ વડે ચેક કરતા પાણી સતપથી થોડું વધારે એવું ગરમ થઈ ગયું છે. તો હવે ગરમ થતા આ પાણીમાં સૌથી પહેલા લીલી હળદર ઉમેરી દેવાની છે. લીલી હળદર ઉમેરવાથી ઘૂંટામાં ઓરિજિનલ કલર અને ફ્લેવર ડેવલપ થાય છે. તેની સાથે આદુના ટુકડા પણ ઉમેરી દઈશું. હવે આંબા હળદરના ટુકડા પણ ઉમેરી દેવાના છે. સૂકા લસણના ટુકડા પણ ઉમેરશું અને તીખી લીલી મરચીના ટુકડા પણ ઉમેરી દઈશું.
અને છેલ્લે મોળા મરચાંના ટુકડા પણ ઉમેરી દેવાના છે. હવે ગરમ થતા પાણીમાં હલાવી અને આ બધી વસ્તુ મિક્સ થવા દઈશું. ઘૂંટો બનાવવામાં મીઠા સિવાય કોઈ પણ જાતના સૂકા મસાલા પાવડર નથી વપરાતા અને ઘૂંટાનો કલર અને તીખાશ તેમાં આપણે જે હળદર, લસણ, આદુ અને તીખી મરચી ઉમેરી છે ને તેનાથી જ આવે છે, માટે તે સૌથી પહેલાં ઉમેરવાના. બધું મિક્સ કર્યા પછી હવે બધું ગરમ થઈ રહ્યું છે તો પ્રથમ પલાળેલી મગની દાળ ઉમેરી દેવાની છે. મગની દાળ ઉમેરાઈ જાય ને એટલે પલાળેલી ચણાની દાળ પણ ઉમેરી દઈશું. હવે બંને દાળને હલાવી અને મિક્સ કરવાની છે. એકવાર બધું મિક્સ થઈ જાય ને એટલે માત્ર 5 મિનિટ માટે તપેલાને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ગરમ થઈ અને બધું ઉકળવાની શરૂઆત થઈ જાય. લગભગ 5 મિનિટ પછી ઢાંકણ ખોલશું. બધું એકદમ ગરમ થઈ ગયું છે અને ઉકળવાની શરૂઆત થાય એ પહેલાં આપણે હવે બધા શાક પણ ઉમેરી દઈએ. જે શાકને ચડતા થોડો સમય લાગે ને તે પહેલાં ઉમેરશું. તો સૌથી પહેલાં સમારેલા બટેટાના ટુકડા તપેલામાં ઉમેરી દઈશું. સાથે દૂધીના ટુકડા ઉમેરશું અને ત્યાર પછી રીંગણના ટુકડા પણ ઉમેરી દેવાના છે. હવે ટિંડોરાના ટુકડા ઉમેરશું, સમારેલી ચોરી પણ ઉમેરશું અને સમારેલો ગુવાર પણ ઉમેરી દેવાનો છે. સાથે સમારેલી પાપડી વાલોર પણ ઉમેરશું. ગાજરના ટુકડા ઉમેરશું અને સમારેલી ફણસી એટલે કે ફ્રેન્ચ બીન્સ પણ ઉમેરી દેવાની છે. હવે ફોલેલી સુરતી પાપડી પણ ઉમેરી દઈએ. સમારેલું ફ્લાવર ઉમેરશું અને સાથે સમારેલી બ્રોકોલી પણ ઉમેરી દઈએ. હવે સમારેલી કોબી પણ ઉમેરવાની છે. કેપ્સિકમના ટુકડા પણ સાથે ઉમેરી દઈશું. હવે ખીરા કાકડીના ટુકડા ઉમેરશું. આ બધા શાક ઉમેરાઈ જાય ને એટલે હવે બધા બીન્સ ઉમેરવાના છે. તો તેના માટે લીલી તુવેર એટલે કે લીલવાના દાણા ઉમેરશું. સાથે વાલોરના દાણા પણ ઉમેરી દઈશું. હવે લીલા વટાણા પણ ઉમેરી દેવાના છે અને છેલ્લે અમેરિકન મકાઈના દાણા પણ ઉમેરી દઈશું. મને લીલા ચણા અને લીલા વાલ નથી મળ્યા. જો તમારી પાસે હોય ને તો આ સમયે એ બંને ઉમેરી દેવાના. હવે બધા કંદ ઉમેરવાની શરૂઆત કરશું. માટે પ્રથમ શક્કરિયાના ટુકડા ઉમેરશું. સાથે સુરણના ટુકડા પણ ઉમેરી દઈશું. હવે સમારેલું રતાળું પણ ઉમેરશું અને છેલ્લે બીટના ટુકડા પણ ઉમેરી દેવાના છે. બધા કંદ ઉમેરાઈ જાય ને એટલે હવે સમારેલી સૂકી ડુંગળી ઉમેરી દઈશું. લીલી ડુંગળીના ટુકડા પણ ઉમેરી દઈશું. સમારેલું લીલું લસણ પણ ઉમેરી દેવાનું છે. હવે લીલા ટમેટાના ટુકડા ઉમેરશું. સાથે લાલ ટમેટાના ટુકડા પણ ઉમેરી દઈશું. અહીં આપણે સૂકું લસણ શરૂઆતમાં જ ઉમેરેલું હતું. અહીં બીજા સ્વાદની જેમ ઘૂંટામાં ખટાશ પણ આપણે ટમેટા અને લીંબુથી ડેવલપ કરતા હોઈએ છીએ. ફરી બધું હલાવી એક વખત મિક્સ કરશું. વ્યવસ્થિત મિક્સ થઈ જાય ને એટલે હવે છેલ્લે બધી લીલી ભાજીઓ ઉમેરી દેવાની છે. તો પ્રથમ પાલકની ભાજી સમારેલી ઉમેરી દઈશું. ત્યાર પછી સમારેલી મેથીની ભાજી ઉમેરવાની છે. હવે સમારેલી તાંજળિયાની ભાજી પણ ઉમેરી દઈશું અને ફુદીનાના પાન પણ ઉમેરશું. ઘણા લોકો ફુદીનો નથી ઉમેરતા, પણ ફુદીનો ઉમેરીએ ને તો ફુદીનાના પાન સાથે ઘૂંટામાં એક બહુ સરસ સ્મેલ ડેવલપ થાય છે. હવે છેલ્લે થોડી એવી સુવાની ભાજી ઉમેરશું. સુવાની ભાજીની ફ્લેવર છે ને તે એકદમ સ્ટ્રોંગ હોય છે, જેથી તે વધારે ઉમેરીએ ને તો તે ઘૂંટાનો સ્વાદ બગાડી નાખે છે, પણ થોડી ઉમેરીએ ને તો એકદમ ફ્લેવરફુલ લાગે છે. માટે ફક્ત ફ્લેવર પૂરતી જ આ થોડા પ્રમાણમાં ઉમેરવાની રહેશે. અહીં બધા શાકભાજી ઉમેરાઈ ગયા છે તો હવે 1/2 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું છે. મીઠું ઉમેરાઈ જાય ને એટલે સાથે 1 લીંબુનો રસ પણ અત્યારે જ ઉમેરી દેવાનો છે, જેથી બધા શાકભાજી ઉકળે ને છતાં પણ ઘૂંટાનો ઓરિજિનલ ગ્રીન કલર એવો સરસ જળવાઈ રહે અને ઘૂંટામાં સરસ ખટાશ પણ ચડી જાય. અહીં લીંબુ નીચોતા નીકળેલા બીજ પણ ઉપરથી આપણે કાઢી લઈશું. ત્યાર પછી ચમચા વડે બધું એકદમ વ્યવસ્થિત રીતે નીચે સુધી હલાવી અને મિક્સ કરશું. હવે ગેસની ફ્લેમ હાઈમાંથી મીડિયમ કરી આ બધા શાકને આ રીતે એકદમ સરસ રીતે બફાવા દેવાના છે. ગેસની મીડિયમ ફ્લેમ પર ઘૂંટાને ઉકળતા લગભગ અડધી કલાક જેવો સમય થઈ ગયો છે અને બધું સરસ ઉકળે છે. સાથે લીલી હળદરના કારણે ઉકળતા ઘૂંટામાં એકદમ સરસ કલર પણ આવ્યો છે. ઉકળતા ઘૂંટાને થોડા સમયે આ જ રીતે નીચે સુધી ચમચો ફેરવી અને હલાવ્યા પછી લગભગ 2 થી 2.5 કલાક જેવો સમય ઉકાળવા દેવાનો છે. આ સમયે ઉકળતો ઘૂંટો ચાખતા મને તેમાં તીખાશ, ખટાશ અને ખારાશ થોડી એવી ઓછી લાગે છે. માટે લીલી મરચીને ક્રશ કરી 3 ચમચી જેટલી પેસ્ટ તેમાં ઉમેરશું. સાથે 1 લીંબુનો રસ પણ વધારે નીચવી લેવાનો છે. લીંબુનો રસ ઘૂંટામાં નીચવાઈ જાય ને એટલે હવે 1/2 ચમચી જેટલું મીઠું પણ ઉમેરી દઈશું. હવે ફરી બધું હલાવી અને મિક્સ કરવાનું છે. અહીં ઘૂંટો છે ને તેમાં ક્યાંય પણ લાલ મરચું ન આવવા પડતા આપણે લીલી મરચીથી તીખાશ લાવવાની હોય છે અને ઘૂંટામાં બધા જ ઉકળતા શાકભાજી સાથે મરચીની તીખાશ છે ને તે ખૂબ મહત્વનો ભાગ ભજવે છે.
બધું મિક્સ કર્યા પછી હવે આપણે સમારેલી કોથમીર ઉમેરવાની બાકી હતી તો તે પણ ઉમેરી દેવાની છે. હવે બધું ફરી હલાવી અને મિક્સ કરવાનું છે. ત્યાર પછી ફરી આ ઘૂંટાને ગેસની મીડિયમ ફ્લેમ પર 1.5 થી 2 કલાક ઉકળવા દઈશું. વધારે 1.5 કલાક ઘૂંટો ઉકળ્યા પછી ઉકળતા શાકભાજીમાં લસણ, મરચી, ફુદીના બધાની અદ્ભુત સુગંધ સાથે આખા ઘરમાં એકદમ મસ્ત સુગંધ આવી રહી છે. આટલું ઉકળ્યા પછી બધું શાક અને દાળ એકદમ સરસ ચડી પણ ગયા છે અને તે બફાઈ અને ક્વોન્ટિટીમાં ઓછા પણ થઈ ગયા છે. છતાં પણ ઉકળતા શાકભાજીના ચમચામાં લઈ અને આપણે પ્રેસ કરી અને જોઈ લેશું. અહીં શાક બધું પ્રેસ કરતાં મેશ થઈ જાય તેવું બફાઈ ગયું છે. ઘૂંટો બહુ જ ગરમ હોય છે માટે ટચ કરતાં અંદરથી બહુ જ ગરમ લાગે છે. સાથે દાળ પણ પ્રેસ કરતાં એકદમ સરસ બફાઈ ગઈ છે અને ગાજર જેવા કંદ પણ બફાઈ ગયા છે. ઉકળતા ઘૂંટામાં ચમચો નીચે સુધી ફેરવતા ઘૂંટો એકદમ સરસ બફાઈ પણ ગયો છે અને દાળ, શાક, ભાજી બફાઈ અને રસો પણ ઓટોમેટિક ઘાટો એટલે કે થીક થઈ ગયો છે. ઘણા લોકો ઘૂંટાને વધુ થીક કરવા માટે આ સમયે બ્લેન્ડર વડે થોડો એવો ઘૂંટાને ક્રશ કરતા હોય છે, પણ આપણે એવું ના કરતા મેશરના ઉપયોગ વડે ઘૂંટાને થોડો એવો મેશ કરશું. શાકભાજી સરસ બફાઈ તો ગયા છે, પણ આ રીતે થોડું એવું મેશ કરવાથી શાકભાજી એકદમ ક્રશ ન થતા થોડા એવા મેશ પણ થશે અને થોડા એવા ટુકડા પણ રહેશે, જેથી એકદમ ઘાટા રસા સાથે થોડા શાકભાજીના ટુકડા એમ થઈ અને ઓરિજિનલ ઘૂંટો બને છે. લગભગ 4 થી 5 મિનિટ આપણે ઘૂંટાને મેશર વડે મેશ કરી લીધો છે. હવે જુઓ, મિક્સ કરતા જોઈ શકાય છે કે ઘૂંટાનો રસો ઘાટો થયો છે. થોડા એવા શાક પણ મેશ થયા છે અને થોડા એવા આખા પણ રહ્યા છે. ગરમા ગરમ એકદમ સુગંધીદાર અને લાજવાબ આગ ઉકળતા ઘૂંટામાં હવે ઉપરથી ઘણી બધી સમારેલી કોથમીર પણ ઉમેરી દેવાની છે. વધારે એક વખત મિક્સ પણ કરી લઈશું. તમને થશે કે મસાલામાં મીઠા સિવાય કંઈ જ નહીં. તેલ અને વઘાર વગરના બધા બાફેલા શાકનો ઘૂંટો સ્વાદમાં કેવો હશે, પણ બધા શાક જ્યારે ધીમા ગેસ પર આ રીતે પાણીમાં છૂટા બફાય અને બધાનો સ્વાદ અને ફ્લેવર એકબીજામાં ભળે ને ત્યારે એક અદ્ભુત સ્વાદ અને સુગંધનો સંગમ થઈ અને ઘૂંટાનો જે સ્વાદ બને છે ને તે બધા સ્વાદિષ્ટ શાકના સ્વાદને પાછળ રાખી દે તેવો થાય છે. માટે જ ઘૂંટો સૌરાષ્ટ્રના બધા શાકનો સરતાજ કહેવાય છે અને તેનો ખરો ખ્યાલ તો તેની આ ઓરિજિનલ રીતથી તમે ઘૂંટો બનાવો ને અને પછી ચાખો ને ત્યારે જ આવે. માટે જ કાઠિયાવાડમાં તો શિયાળામાં ઘૂંટાની પાર્ટીઓ થાય. હવે ઘૂંટો તૈયાર થઈ ગયો છે તો ગેસની ફ્લેમ બંધ પણ કરી દઈશું. ગરમા ગરમ એક અદ્ભુત સુગંધ સાથે ઘૂંટો બની અને તૈયાર થઈ ગયો છે તો આ ઘૂંટાને પીરસી પણ લઈએ. સફેદ માખણ ચોપડેલા બાજરીના રોટલા, કાઠિયાવાડી લસણની સૂકી લાલ ચટણી, ઘરનું બનાવેલું સફેદ માખણ સાથે દેશી ગોળ હોય અને તેની સાથે જ્યારે ગરમા ગરમ ઘૂંટો પીરસાય ને અને પછી ઘૂંટો ખાવાની જે મોજ હોય ને ત્યારે ઘૂંટાનો રોટલા સાથેનો સ્વાદ એક અદ્ભુત આનંદનો અનુભવ કરાવે અને તમે જ્યારે ઘૂંટો બનાવો ને પછી ટેસ્ટ કરો ત્યારે જ તે તમને ખ્યાલ આવે. ફ્રેન્ડ્સ, આજે ખૂબ જ સરળ દેખાતી આ રેસીપી ખૂબ જ પ્રિપેરેશન અને મહેનત માગી લે તેવી છે અને પછી જે ઘૂંટાનો સ્વાદ બને ને તે લાજવાબ હોય છે. તો મારી આજની ઘૂંટાની આ ઓરિજિનલ રેસીપી તમને કેવી લાગી ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે તમારા પ્રદેશની પણ આવી કોઈ પણ પ્રખ્યાત શિયાળુ રેસીપી હોય ને અને તે તમારે અમારી ચેનલ પર જોવી હોય ને તો કોમેન્ટ બોક્સમાં તેનું નામ લખી અને અમને જણાવજો. અમે તે બનાવવાનો પૂરો પ્રયત્ન કરશું અને ઘૂંટાની આ ઓરિજિનલ રેસીપી લાઇક કરી અને શેર જરૂરથી કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી અમારી ચેનલ પર દરરોજ મુકાતી રેસીપીના વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત જ મળી રહે. ફરી મળશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.